नमस्ते विद्यार्थी मित्रों, फरी वक्त सप्तर्षि शाला संकुलनी अंदर आपनो स्नेह भर्यु हार्दिक स्वागत छे। आपणे गया पीरियडनी अंदर अमृत घायल लिखित जे गजल छे रस्तो करी जवाना ए विषे आपणे सविस्तार माहिती मेळवी रह्या छीए। आपणे गजलनी अंदर प्रथम शेरनी अंदर कविश्री अमृत घायले मुश्किल परिस्थिति होय ए मुश्किल परिस्थितिनो सामनो करी अने रस्तो नहीं जड़े तो पण अमे अमारो रस्तो करी अने आगळ वधीशुं। अनेक मुश्किल भरी परिस्थिति हशे तो ए मुश्किल भरी परिस्थितिनो सामनो करी अने अमारुं जे जीवन छे ये अमारुं जीवन आनंदमय रीते जीवता जीवता अमे आगळ वधता रहीशुं, परंतु मनमां ने मनमां मूंझाईने मरी नहीं जईए। मतलब के मनमां ने मनमां अमे मूंझाशुं नहीं, परंतु खुमारीपूर्वक वीरतापूर्वक अमे ए मुश्किलीओनो सामनो करता जईशुं। कारण के मनमां मूंझावाथी कोईपण दुखद परिस्थिति छे ये दूर थती नथी। मनमां मूंझावाथी आपणे आगळ धपी सकता नथी अने आपणे जे दुःख होय छे ए मूंझाईने बेसी रहेवाथी कंई दुःख घटी नथी जवानुं, परंतु ए दुःखनो वीरतापूर्वक सामनो करी अने मूंझाया वगर आगळ वधवानी वात करेली छे। आपणे रिकेप थोड़ूक जोईशुं, मतलब कि गया पीरियडनी अंदर जे ત્રણ ચાર પંક્તિઓ વિશે માહિતી મેળવી હતી એ પંક્તિનો ફરી વખત થોડોક અભ્યાસ કરી લઈએ કે રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના, થોડા અમે મૂંઝાઈ મનમાં મરી જવાના, નિજ મસ્ત થઈ જીવન આ પૂરું કરી જવાના, નિજ મસ્ત થઈ પોતાના જીવનમાં મસ્ત આનંદ આનંદ અને આનંદ મસ્ત બની જીવન જીવવું છે। અને अपने आ मनुष्य अवतार मळेलो छे ए मनुष्य ने मनुष्य अवतार ने प्रभुनी प्रसादी मानी अने आपणे आपणो जीवन व्यतीत करिए, एटले के निज मस्त थई जीवन आ पूरु करी जवाना, बिंदु मही डूबीने सिंधु तरी जवाना। एकाद बे सत्कार्यो करीने पण अमे आगळ वधीशुं ए वात चोक्कस छे। कोणे कह्युं के खाली हाथे मरी जवाना, कोणे कोणे कह्युं के खाली हाथ मरी जवाना, दुनिया थी दिलना चारे छेड़ा भरी जवाना, दुनियाना दिलना चारे छेड़ा भरी जवाना। आ मनुष्यनो जे प्रेम भाव छे ए प्रेम भाव अमारा दिलना चारे छेड़ामां बांधी अने अमारी साथे लई जशुं। एटले अमारा करेला सत्कर्मो छे ये अमारा करेला सत्कर्मों ए लोको अवश्य याद राखशे अने एने याद करी अने अमने पण याद करशे। आवु सुंदर मजानी आ बे पंक्तिओ द्वारा कविश्री अमृत घायले आपणने कीधेलुं छे के मनमां शुं विचारे छे, मनमां शुं विचारे छे के अविराम, मनमां शुं विचारे छे के अविराम कंक दीपक छे, प्रकाश आंधी ओ मा पण पाथरी जवाना। के मनमां विचार शुं छे, अविराम कंक दीपक छे, प्रकाश आंधी ओ मा पण पाथरी जवाना। आवी रीते आपणे गया पीरियडमां आठ पंक्ति सुधीनी सविस्तार माहिती मेळवेली हती। तो आम अमृत घायल छे ए गजल क्षेत्रे एमनुं जे नोंधपात्र प्रदान छे ए नोंधपात्र प्रदानमां घणा बधा गजल संग्रहो पण तेमने आपणी समक्ष ए मूकेला छे। त्यार पछी आपणे आपणा पीरियडनी अंदर थोड़ाक आगळ वधी के एक आत्मबळ अमारुं दुःख मात्रनी दवा छे। सेल्फ कॉन्फिडेंस होवो जोईए, आत्मबळ होवुं जोईए, आत्मविश्वास होवो जोईए अने आत्मविश्वासथी आगळ धपनार व्यक्ति ए हमेशा प्रगतिना शिखरो सर करे छे
અને જેનામાં આત્મબળ છે ને એ આત્મબળ એ ગમે ત્યારે ગમે તેવી વિકટ પરિસ્થિતિ હોય એમનો સામનો કરી એ હંમેશા આગળ વધે છે। એટલે કે એક આત્મબળ અમારું દિલ માત્રની દવા છે, દુઃખ માત્રની દવા છે। આત્મબળ દરેક વ્યક્તિમાં હોવું જોઈએ અને આત્મબળ વગરનો માણસ છે એ પશુ સમાન કહી શકાય કે એક આત્મબળ અમારું દુઃખ માત્રની દવા છે। હર જખમને નજરથી ટાંકા ભરી જવાના, આવી રીતે આ બે સુંદર મજાની જે પંક્તિઓ છે એ પંક્તિઓની અંદર કવિશ્રી અમૃત ઘાયલ આપણને એવું કહેવા માગે છે દુઃખ માત્રની દવા આત્મબળ છે। ગમે તેવું દુઃખ હોય પરંતુ તમારામાં આત્મબળ હશે તો તમે એ દુઃખોને દૂર કરી શકીશું। કે દુઃખ માત્રની દવા એક આત્મબળ જ છે આવી રીતે। અને જીવનના દરેક જખમને, અનેક જીવનમાં ઘાવ લાગ્યા હોય છે, આપણા જીવનમાં અનેક દુઃખો હોય છે અને એ દુઃખો છે એ જખમ છે એને નજરથી ટાંકા ભરી, નજરથી ટાંકા ભરી દુઃખોને અમે સીવી લઈશું, ટાંકા લઈ લેશું અને મનમાં મગજમાં એ નહીં લાવીએ। એટલે કે જીવનના દરેક જખમો છે એ જીવનના દરેક જખમોને અમારી જે અમૃતભરી નજર છે એ અમૃતભરી નજર સુજાવી દેવાના છીએ। અમૃતભરી નજરથી અમે અમારા આ જીવનરૂપી દુઃખરૂપી જે મુશ્કેલીઓ આવી છે એની ઉપર અમે અમૃતરૂપી ટાંકા લઈ અને અમારું જીવન વ્યતીત કરીશું। મતલબ કે જે અમને આ જખમો છે એ જખમોને અમૃતરૂપી નજરથી અમે એને રૂઝાવી દેવાના છીએ। અમૃતરૂપી નજરથી અમારા શરીરમાં, મતલબ કે જે દિલમાં જે ઘાવ પડેલા છે, દિલમાં જે જખમો છે એ જખમો અમે રૂઝાવી નાખશું। કે એક આત્મબળ અમારું દુઃખ માત્રની દવા છે, હર જખમને નજરથી ટાંકા ભરી જવાના। અમૃતરૂપી નજર, પ્રેમરૂપી નજરથી ટાંકા લઈ અને અમે એને રૂઝાવી નાખવાના છીએ। સમજોશો શું અમોને, સમજોશો શું અમોને, સ્વયં પ્રકાશ છીએ અમે, અમારામાં આત્મબળ રૂપી પ્રકાશ ઉત્પન્ન કરનારા છીએ। તમે અમને સમજોશો શું, સામાન્ય વ્યક્તિ અમે નથી, હાલી મવાલી નથી। સમજોશો શું અમોને, સ્વયં પ્રકાશ છીએ, દીપક નથી અમે, દીવો નથી અમે, તો સ્વયં પ્રકાશિત છીએ। દીવો હોય ને, દીવો તો દીવાને આપણે ફૂંક મારીને ઠારી શકીએ, પરંતુ જે સૂર્ય છે એ સ્વયં પ્રકાશિત છે અને સૂર્ય સ્વયં પ્રકાશિત હોવાને કારણે આપણે ફૂંક મારવાથી એ ઠરશે નહીં, ઓલવાશે નહીં, એ તો પોતાનો પ્રકાશ ઉત્પન્ન કરીએ છે। કે સમજોશો શું અમોને, સ્વયં પ્રકાશ છીએ, દીપક નથી અમે કે ઠાર્યા ઠરી જવાના। સુંદર મજાની વાત કવિશ્રી અમૃત ઘાયલે આ પંક્તિની અંદર આપણને કીધી છે કે તમે અમને સમજોશો શું, તમે અમને સમજોશો શું, અમે તો સ્વયં પ્રકાશ ઉત્પન્ન કરનારા છીએ, બીજાને બીજાના સળગાવવાથી અમે પ્રકાશ ઉત્પન્ન કરનારા નથી, અમે તો સ્વયંભૂ છીએ, સ્વયંભૂ પ્રકાશ ઉત્પન્ન કરનારા છીએ, અમે તો સ્વયં પ્રકાશિત છીએ અને અમે દીપક નથી, અમે દીપક એટલે કે દીવો નથી કે તમે બુઝાવશો તો અમે બુઝાઈ જવાના છીએ। એ દીપકને તમે ઠારો, દીપકને તમે બુઝાવો તો એ દીપક એ બુઝાઈ જતો હોય છે, પણ અમે તો ભાઈ સ્વયં પ્રકાશિત છીએ અને અમને તમે બુઝાવશો તો અમે કાંઈ એવા બુઝવાના નથી, કારણ કે અમે તો વીર છીએ, અમારામાં વીરતા છે, અમે એમ કાંઈ મનમાં મૂંઝાય અને દુઃખના ડુંગરો આવી પીડાય એમ બેસી રહેનારા નથી। એ દુઃખોને પણ અમે પડકાર સમજી અને એને દૂર કરવાનો પ્રયાસ અને પ્રયત્ન કરીશું। સુંદર મજાની વાત કવિશ્રી અમૃત ઘાયલે એ પંક્તિની અંદર કરેલી, અયકાળ
अयकार कई नथी, अयकार कई नथी भय तू थाय ते करी ले। अरे कार तू तो कई नथी, तारा थी थाय ते करी ले। भले अमने प्रभु पासे आपणे हे प्रभु अमने दुखो नहीं आपतो एवी मागणी न करवी जोईए, अने आपणे तो प्रभु पासे मागवू जोईए, प्रभु तारे जेटला दुखो आपवा होय एटला अमने आपजे, पण साथे साथे ए दुखो ने सहन करवानी शक्ति पण आपजे। बस अमारे आटलू ज मागवू छे। तू दुखो नथी आप, दुखो नहीं आपतो एवू हुं नहीं कहूं, आपजे दुखो तम तारे, मुश्किलीओ आपजे, પણ એ મુશ્કેલીમાંથી રસ્તો કેવી રીતે કાઢી શકીએ ને એની સમજણને આપજે। બાકી મુશ્કેલીઓ આપી હોય તો કોઈ વાંધો નહીં, છૂટશે, દુઃખો આપવા હોય તો પણ છૂટશે, પણ એ દુઃખોને સહન કરવાની પ્રભુ અમને શક્તિ પણ તું આપજે। કે અય કાળ કઈ નથી ભય તું થાય તે કરી લે, ઈશ્વર સમો ધણી છે। ઈશ્વર સમો ધણી છે, ઈશ્વર જેવો અમારો માલિક છે, તો થોડા અમે મરી જવાના, ઈશ્વર બેઠો જ છે એટલે અમે કાંઈ બી દુઃખોથી બી અને અમે ડરી જવાના નથી, બીએ જવાના નથી। કે હે કાળ, હે સમય, અમને તારો જરા પણ ભય નથી, ગમે એવી વિકટ પરિસ્થિતિ આવે એની અમને બીક નથી, અમને તારો જરા પણ ભય નથી, હે કાળ અમને તારો જરા પણ ડર નથી, તારાથી થાય તે કરી લે। કારણ કે ઈશ્વર જેવો ધણી બેઠો છે, હે પ્રભુ અમારો માલિક છે, પ્રભુ અમારો તારણહાર છે, ઈશ્વર જીવન દાતા છે, તો હે કાળ તું તો અમારું કંઈ નહીં બગાડી શકે। આમ ઈશ્વર જેવો ધણી બેઠો છે ને એટલે ડરી અને અમે કાંઈ થોડાક મરી અને મૂંઝાઈ જવાના છીએ, અમે તો હિંમતપૂર્વક અનેક પ્રકારના દુઃખો છે એ અનેક પ્રકારના દુઃખોનો સામનો કરતાં કરતાં અમારું જીવન અમે વ્યતીત કરીશું અને અમે આવી રીતે બી બી અને કાંઈ મરી જવાના નથી। એટલે સ્વાભાવિક રીતે આપણે જાણીએ છીએ કે આ કાવ્યની અંદર, આ ગઝલની અંદર કવિ આપણે ખુમારી ભૈરું જીવવાની વાત કરે છે। સમગ્ર કાવ્યનો સાર આપણે ટૂંકમાં કહું છું તમને કે ખુમારી ભૈરું જીવન જીવવાની વાત આપણને કીધી છે। ગમે તેવી વિકટ પરિસ્થિતિ હોય એ ગમે તેવી વિકટ પરિસ્થિતિની અંદર એ ઉકેલ ન જડે તો અમે એનાથી મૂંઝાય અને બેસી રહેવાના નથી। કારણ કે ગમે તેવી મુશ્કેલ પરિસ્થિતિ હોય એનો ઉકેલ તો હોય હોય એને હોય જ છે, પણ રાયનો પહાડ કરી નાનકડા એવા દુઃખને આપણે પહાડ જેવું કરીને બેસી રહીએ તો એ દુઃખ એ દૂર થવાના નથી। પણ ગમે તેવડું દુઃખ હોય તો એને નાનકડું સમજી અને વીરતાપૂર્વક એનો સામનો કરીશું તો એ અવશ્ય આપણે એ દુઃખ દૂર કરી શકીશું। આવી રીતે આ સુંદર મજાની આ ગઝલ છે, એ ગઝલની અંદર સારી રીતે વીરતાપૂર્વક જીવન જીવવાની વાત આપણી સમક્ષ આ કવિશ્રી અમૃત ઘાયલે કરી છે। તો આ પાઠની અંદર જે સ્વાધ્યાય છે એ સ્વાધ્યાય પણ તમે તમારી ગુજરાતીની નોટની અંદર લખશો એ જ અપેક્ષા સાથે આજે આપણો આજનો પીરિયડ પૂરો કરીએ છીએ। અસ્તુ, જય હિન્દ।